સીતારામ જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ઘર ઘર મહાદેવ જય લીરબાઈમાં જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદ મંગલ? વાહ રે વાહ, આનંદ મંગલ હોય તો. હવે આજે છે ને મારે વાત તમને એ કરવી છે કે અહીંયા બે જાતના પેન્શન હોય છે. એક છે આપણે સ્ટેટ પેન્શન અને બીજું પ્રાઇવેટ પેન્શન. તો એના વિશે મેં કીધું આજે ચાલો તમારે વાત કરું. આમ તો લગભગ તમને ખબર હશે અને ખબર ન હોય તો મેં કીધું વાંધો નહીં, આ વ્લોગ જોજો અને તમને ખબર પડી કે વસ્તુ શું છે અને આપણે કઈ રીતે એમાં આ બિલ્ડ કરી શકીએ પૈસા, ઇન્કમ, રાઈટ. અને પછી એમાંથી જ્યારે વિથડ્રો કરવા હોય એટલે પૈસા લેવા હોય, રાઈટ, તો કઈ રીતે લઈ શકીએ, તો એના વિશે મારે વાત કરવી. અને ત્રીજું તો તમને ખબર છે કે પહેલું પેન્શન જે સ્ટેટ પેન્શન છે એ તો કમ્પલસરી છે અત્યારે, કારણ કે એના વગર તો આપણે જે નેશનલ ઇન્સ્યોરન્સ જે ભરીએ છીએ ને, એ નેશનલ ઇન્સ્યોરન્સ કામ કરતા હોય ત્યારે નેશનલ ઇન્સ્યોરન્સ ભરાય ને એક ટેક્સ ભરાય આપણો, રાઈટ. એટલે એ જે નેશનલ ઇન્સ્યોરન્સ જે ભરાય છે એની અંદરથી આપણને છે ને જેટલા તમે વધારે 35 વર્ષ સુધી કામ કરવું પડે ટોટલ. જો તમારે સ્ટેટ પેન્શન ફૂલ પેન્શન જોતું હોય તો 35 વર્ષ સુધી કામ કરીએ ત્યારે આપણને ફૂલ સ્ટેટ પેન્શન મળે, રાઈટ. અને આ સ્ટેટ પેન્શન મેં તમને વાત કરી એમ દુનિયાની અંદર ગમે ત્યાં તમે રહેતા હોય ને ગમે ત્યાં જાઓ તોય તમને સ્ટેટ પેન્શન મળે, રાઈટ. એ મેં તમને વાત કરી હતી ગયા આપણે જે એક બ્લોગ મેં બનાવ્યો હતો પેન્શન વિશેનો ને, એમાં કીધું હતું કે ઇન્ડિયા જાય તો કઈ રીતે તમને પેન્શન મળે. તો એમાં એક બે માણસોએ મને પૂછ્યું હતું કે તોય કે બ્રિટિશ પાસપોર્ટ હોય તોય કે તોય અહીંયા ફ્રીઝ થઈ જાય. ફ્રીજ એટલે ટૂંકમાં એમ કે જે અત્યારે તમે જાઓ ને અત્યારે જે પેન્શન મળતું હોય તો એ કન્ટિન્યુઅસ લાઈફ ટાઈમ એ જ પેન્શન મળે તમને. એમાં પછી ઇન્ક્રીઝ ના થાય એટલે વધે નહીં ટૂંકમાં, રાઈટ. જો તમે મૂવ થઈ જાય કમ્પ્લીટલી તો. બાકી મૂવ ન થતા હોય અને તમે 4-5 મહિના ત્યાં રહેતા હોય ને 4-5 મહિના અહીંયા રહેતા હોય ને એવી રીતે કરતા હોય ને અહીંનું એડ્રેસ હોય ને અહીંનું પેલું બેંક એકાઉન્ટ હોય ને બધું હોય અહીંયા, તો તમને કંઈ પ્રોબ્લેમ નથી. તો વધે દર વર્ષે જેટલું જે થતું હોય એટલે એ કંઈ પ્રોબ્લેમ છે નહીં. પછી બ્રિટિશ પાસપોર્ટ હોય કે ઇન્ડિયન પાસપોર્ટ હોય ત્યાં તમે જાઓ અને ત્યાં જો પેન્શન તમે કમ્પ્લીટલી મૂવ થઈ જાઓ તો તમારું પેન્શન ત્યાં એ ફ્રીઝ થઈ જાય. એટલે આટલું જ રહીએ. ફ્રીજ એટલે એમ નહીં કે તમને બંધ થઈ જાય, સ્ટોપ ન થાય, રાઈટ, પણ આટલું જ રહીએ ટૂંકમાં. એમ જે મળતું હોય એટલું જ, વધે નહીં. જે ઇન્ફ્લેશન પ્રમાણે આપણે જે મોંઘવારી પ્રમાણે વધતું હોય દર વર્ષે એટલું વધે નહીં. બસ એ એટલું જ ફરક, બીજો કંઈ ફરક નથી. હવે અહીંયા જે પેલું પ્રાઇવેટ પેન્શનની હું વાત કરું છું તો પ્રાઇવેટ પેન્શનમાં શું હોય છે કે તમારે છે ને જેટલા તમે માનો કે ઇન્કમ તમારી વધારે હોય એટલે જે પગાર આવતો હોય, આપણે માનો કે 2000 પાઉન્ડ આપણે મહિનાનો પગાર આવે છે, 2000 પાઉન્ડ ટોટલ પગાર થાય છે, રાઈટ. તો એમાંથી ટેક્સ અને જે નેશનલ ઇન્સ્યોરન્સને કપાઈ જાય એ લગભગ 400-500 પાઉન્ડ જેટલું કપાઈ જાય, રાઈટ. તમારું 450 લગભગ 450-500 એ લગભગ એટલું દર મહિને. તો આપણે હાથમાં 1500 હોય, રાઈટ. તો 1500માંથી પછી આપણે પ્રાઇવેટ પેન્શન બીજું જે છે પ્રાઇવેટ પેન્શન કંપનીવાળાઓને હવે ફરજિયાત કર્યું છે કે તમારે પ્રાઇવેટ પેન્શન કાપવાનું, રાઈટ. પછી આપણે ના પાડીએ કે ભાઈ અમારે નથી કપાવવું તો વસ્તુ જુદી છે. તો એ પેન્શન જે કપાવીએ ને આપણે, રાઈટ, એ પેન્શન આપણું જમા થાય ત્યાં એ કંપની થ્રુ પ્રાઇવેટમાં. અને એ પણ પાછું આપણે જ્યારે 55 વર્ષના થાય ત્યારે એ પેન્શન આપણે છે ને લઈ શકીએ પાછા. એટલે એમાંથી જે 25% જે છે પેન્શન એની કમ્પ્લીટલી ટેક્સ ફ્રી હોય છે જો વિથડ્રો કરીએ એટલે. અને જે 75% બાકી રહીએ એના ઉપર આપણે ટેક્સ ભરવો પડે, રાઈટ. અને 55 વર્ષે અત્યારે 55 વર્ષનું છે કે 55 વર્ષે તમે એ પૈસા લઈ શકો, રાઈટ. તમારે જેટલા ગ્રો થયા હોય એટલા જમા થયા હોય એટલા. અને એ પછી 2028થી 2028 આવે ત્યારથી 55ને બદલે 58 વર્ષ થઈ જશે. એટલે 58 વર્ષે પછી તમને મળશે 57 વર્ષે, સોરી 57, રાઈટ. 57 વર્ષે 57 વર્ષે આપણે લઈ શકીએ એ પેન્શન એમ. અને પછી જો એ જે 25% આપણે જે ટેક્સ ફ્રી હોય એ ટેક્સ ફ્રી આપણે લઈ લઈએ અને પછી 75% છે એ પછી પાછું હજી એમ રાખી દઈએ. અને પછી આપણે જ્યારે રિટાયર્ડ થઈએ ત્યારે એમાંથી જે આવક આપણે એમ કે
એન્યુટી એટલે એ જે રીતે કરવું હોય આપણે ટ્રાન્સફર એને કરવું હોય, જો પોર્ટમાં ટ્રાન્સફર કરવું હોય ને એ રીતે હોય તો એ સારું. અને લમસમ આખું જો લઈ લ્યો તો એમાંય પાછો ટેક્સ ભરવો પડે, રાઈટ. પણ આપણે જ્યારે અહીંથી જ્યારે પગારમાંથી આપણે જતા હોય, વેજીસમાંથી આપણે જ્યારે જાય ને આ પૈસા ને એમાં છે ને એમાં ટેક્સ લાગતો નથી. એટલે એ 20% ફાયદો થઈ જાય આપણે. એટલે આપણે 100 પાઉન્ડ માનો કે મૂકીએ એમાં જે પ્રાઇવેટ પેન્શનમાં, તો એ 100 પાઉન્ડ આપણા 120 પાઉન્ડ કહેવાય. કારણ કે 100 પાઉન્ડ અને 20%, નહીંતર તો જો 100%, નહીંતર શું થાય કે જો એ આપણે એ પ્રાઇવેટ પેન્શન ન કરીએ અને આપણે પગારમાં જે આવતા હોય એ લઈ લઈએ તો આપણે 20% તો એને બાદ થઈ જાય. 20% તો ગવર્મેન્ટને આપી દેવા પડે, પ્લસ નેશનલ ઇન્સ્યોરન્સ ને એ બધું. તો આપણે લગભગ એમ માનો ને કે એમાં 80 પાઉન્ડ એટલે 75 જેવું રહીએ, રાઈટ. તો એના કરતાં તો આપણે જે 100 પાઉન્ડમાં જમા થાય અને એ ટેક્સ ફ્રી થાય પાછા, તો એ સારું ને એમ. એટલે પ્રાઇવેટ પેન્શન લેવું સારું એમ. ટૂંકમાં તમે 50 વર્ષ પછી ચાલુ કર્યું હોય કામ, માનો કે અહીંયા તમે 50 વર્ષથી 45-50 વર્ષથી આવ્યા ને પછી જો તમે કામ કરતા હોય તો કંઈ લેવાની જરૂર નથી. કારણ કે તો પછી આટલું બધું બિલ્ડઅપ ન થાય ને એના કરતાં એ આપણે જે પગાર આવે એ બરાબર છે. બાકી તમે જો અહીંયાથી જ માનો કે 25 યર્સ 30 યર્સથી અહીંથી ચાલુ કર્યું હોય કામ, તો એના માટે પ્રાઇવેટ પેન્શન ઇઝ ગુડ ઓપ્શન, રાઈટ. અને લેવાય, હું તો એમ કહું છું. અને હું મારું તમને કહું તો મેં છે ને મેં પ્રાઇવેટ પેન્શન મારે હતું. ભલે બિઝનેસ આપણે કરતા હોય તો બિઝનેસમાં આપણે પ્રાઇવેટ પેન્શન લઈ શકીએ. એટલે પ્રાઇવેટ પેન્શન હું ભરતો, પર્સનલ પેન્શન એને કહેતા. એટલે મેં 55 વર્ષ થયા ને એટલે બધાય પૈસા લઈ લીધા ટોટલી. એટલે એમાં ટેક્સ ભરવો પડ્યો, કારણ કે 25% તમને બાદ મળે ને 75% ઉપર તો ટેક્સ ભરવો પડે. તો મેં તો ભરી દીધો. મેં કીધું આપણે નથી રાખવાની એમાં. કારણ કે પછી શું કર્યું મેં એમ કર્યું કે એ જે પૈસા આવ્યા હતા ને એનું મેં મકાન લઈ લીધું, અહીંયા મકાન લઈ લીધું, રાઈટ. એટલે ટોટલ આપણે નહીં પણ બીજી લોન લીધી ને મકાન લીધું. તો એ આપણે ઉલટાનો ફાયદો થયો. ફાયદો એ રીતે થયો કે એ મકાનના ભાવ વધ્યા. કારણ કે ઓલું તો આટલું બધું ન થાત મને ફાયદો, ને એમાંથી પાછું ભાડું આવે, રાઈટ. એટલે ઇન્કમ વધી. તો મેં એ રીતે કર્યું. એટલે હવે બધાને બધાને જુદા જુદા હોય પ્લાન, રાઈટ. એવું નંબર કે બધા કંઈ હરખા જ હોય, પણ મેં આવી રીતે કર્યું. પણ મને એમાં ફાયદો થયો, કારણ કે મેં જે મકાન એ લીધું હતું ત્યારે લગભગ 1,15,000 મેં મકાન લીધું હતું, રાઈટ. જે મકાન લીધું મેં ભાડે આપવા માટે 1,15,000. એટલે તો એ મકાન મેં પાછું જે લીધું પછી એના ભાવ વધ્યા તો લગભગ અત્યારે એના 2 લાખ થઈ ગયા મકાનના ભાવ, રાઈટ. અને જે ભાડું આવે એ તો જુદું દર મહિને, રાઈટ. એટલે એ ફાયદો થઈ જાય એમ. એટલે આ તો બિઝનેસની વસ્તુ છે ભાઈ. આમાં કંઈ એવું નથી કે મને ખબર પડે ને તમને ન પડે, એવું કે ના, તમને વધારે ખબર પડતા હોય મારા કરતાં. અને આ તો મને જે ખબર પડે છે એવું તમારે વાત કરું ને શેર કરું તો કદાચ તમને આઈડિયા આવે એના ઉપરથી એમ કે આપણે શું કરવું જોઈએ, બરાબર. ને બાકી એમાં રાખો તોય કંઈ વાંધો નથી, પણ ડિપેન્ડ્સ તમારી કેટલી મૂડી છે એના ઉપર આધાર છે. માનો કે તમે 200,000-300,000 પાઉન્ડ હોય, રાઈટ. તો એમાં તમે કદાચ એને ત્યાં રાખો ને પછી એન્યુટી પ્રમાણે એમાં થોડા વિથડ્રો કર્યા રાખો તો એના ઉપર તમને ટેક્સ ન લાગે. અને જો ભેગા લઈ લ્યો તો ટેક્સ લાગે, રાઈટ. એટલે એ બધું વસ્તુ છે, એ બધું કેલ્ક્યુલેટ કરવું પડે તમારી રીતે એમ. પણ આવી વસ્તુ બની શકે એમ. એટલે ને ઓલું જે સ્ટેટ પેન્શનની જે વાત કરું છું, સ્ટેટ પેન્શન તો તમે કામ કર્યું હોય એટલે નેશનલ ઇન્સ્યોરન્સ ભર્યો હોય, પહેલાં 30 વર્ષનો હતો, હવે 35 વર્ષનો થઈ ગયો, પણ એ નેશનલ ઇન્સ્યોરન્સ ભરો એટલે તમે જ્યારે રિટાયર્ડ થાવ ત્યારે તમને સ્ટેટ પેન્શન તો મળે છે. અને બાકી પર્સનલ એલાઉન્સ તો આપણે ખબર છે ને, અત્યારે પર્સનલ એલાઉન્સ તો કેટલા 12,570 પાઉન્ડ છે, રાઈટ. એ હમણાં ત્યાં ફ્રીજ લગભગ કરી દીધો 3 વર્ષ સુધી. ત્યાં કંઈ વધવાનું નથી એમાં, એલાઉન્સ કંઈ વધશે નહીં, એટલો ને એટલો રહે. બાકી આવજો, બાય બાય. ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ. જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.